જય સ્વામિનારાયણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાન જેવી જ એકદમ ક્રિસ્પી ખસ્તા અને મસાલાથી ભરપૂર એવી ખસ્તા કચોરી। અને આ કચોરીમાં આપણે મેંદાનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, તો પણ આ કચોરી એકદમ સરસ ફરસાણવાળાની દુકાનને ટક્કર મારી દે તેવી બનશે। તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે આ ખસ્તા કચોરી। રોજ આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે। આપણે પહેલાં કચોરી માટેનો લોટ બાંધી લેવાનો છે, તો તેના માટે મેં અહીંયા એક વાટકી ભરી અને ઘઉંનો લોટ લીધો છે, અને વાટકી મેં જે નોર્મલ ઘરમાં યુઝ કરતા હોય તે જ લીધી છે। અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને અડધી ચમચી અજમાને આ રીતે ઘસીને નાખીશું। અજમો નાખવાથી ખૂબ સારો એવો કચોરીમાં ટેસ્ટ આવે છે, તો તે જરૂરથી એડ કરવો। અને સાથે જ મેં 4થી ને 5 ચમચી જેટલું મોણ લીધું છે, તે એડ કરીશું અને આ રીતે આપણે મોણ લોટમાં દઈ દેવાનું છે। અને ફ્રેન્ડ્સ, આ જગ્યાએ તમારે મેંદાનો ઉપયોગ કરવો હોય તો તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ ફ્રેન્ડ્સ મેં અહીંયા હેલ્ધી કચોરી બનાવી છે, તો માત્ર ઘઉંના લોટનો જ ઉપયોગ કર્યો છે અને મેંદો જરા પણ ઉપયોગ નથી કર્યો। તો હવે આપણે લોટમાં સરસ મુઠ્ઠી બંધાય તેવું મોણ દઈ દીધું છે, તો હવે તેમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈ અને એકદમ સરસ રોટલીના લોટ જેવો સોફ્ટ લોટ બાંધીશું। તો ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવું કે આપણે સમોસા જેવો કઠણ લોટ નથી બાંધવાનો। કચોરી માટે લોટ આપણે રોટલીના લોટ જેવો જ સોફ્ટ લોટ બાંધીશું। તો અહીંયા મેં લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો રોટલીના લોટ જેવો સોફ્ટ લોટ છે। તો હવે આપણે લોટને 15 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું। લોટ આપણો રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે મગની દાળનો મસાલો કરી લઈએ સ્ટફિંગ માટે। તો અહીંયા મેં ફોતરા વગરની એક વાટકી મગની દાળ લીધી છે। ગ્રામમાં 250 ગ્રામ દાળ છે, અને આ રીતે મેં 2 કલાક તેને પાણીમાં પલાળી અને લઈ લીધી છે। જો ફ્રેન્ડ્સ, તમારી પાસે આ દાળ ફોતરા વગરની ના હોય તો તમે મગની ફોતરાવાળી દાળને 2 કલાક પલાળી એકદમ સરસ પાણીએથી ને ધોઈ અને ફોતરા કાઢીને પણ લઈ શકો છો। તો અહીંયા દાળ પલળી ગઈ છે, તો હવે તેને મિક્સરમાં એકદમ દરદરી પાણી વગરની પીસી લેશું। જરા પણ પાણી ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો। આ રીતે પાણી વગરની દાળ પીસાઈ અને તૈયાર છે। તો હવે મેં અહીંયા એક કડાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે। તેમાં હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું। હિંગ જરૂરથી એડ કરજો, હિંગથી ને ખૂબ સારો એવો ટેસ્ટ આવશે। અને 1 ચમચી દરદરા વાટેલા ધાણા એડ કરીશું અને 1 ચમચી વરિયાળી એડ કરીશું। આ બધી વસ્તુને થોડો રોસ્ટ થાય ત્યાં લગી આપણે શેકી લેવાનો છે ધીમા તાપે। અને હવે બધું શેકાઈ ગયું છે, તો હવે તેમાં આપણે 3 ચમચી ભરી અને બેસન કે ચણાનો લોટ એડ કરીશું। બેસન એડ કરવાથી ને કચોરીમાં સ્ટફિંગમાં ખૂબ સારું એવું બાઇન્ડિંગ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે। જે બહારની કચોરી આપણે ખાય છે તેમાં પણ બેસનનો ઉપયોગ કરતા હોય છે। તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા 1 મિનિટ જેવું થઈ ગયું છે અને બેસન શેકાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે। તો હજી આપણે 1 થી 1.5 મિનિટ એકદમ સરસ બેસનને શેકી લેવાનું છે। તો અહીંયા 1.5 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને બેસન સરસ આપણો શેકાઈ ગયો છે। તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ। તો મેં અહીંયા 1 થી 1.5 ચમચી જેટલા લાલ મરચું પાવડર લીધો છે, તે એડ કરીશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું। હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ માટે સતળાવા દઈશું। તો તમે જોઈ શકો છો આ મસાલા એકદમ સરસ સતળાઈ ગયા છે। તો હવે તેના બાકીના મસાલા કરી લઈએ। તો મેં અહીંયા 1 ચમચી હોમમેડ ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી આમચૂર પાવડર લીધો છે। આ મસાલાને પણ આપણે મિક્સ કરી લેવાના છે।
તો અહીંયા ફ્રેન્ડ્સ મસાલામાં આપણે 1 ચમચી ખાંડ નાખીશું. ખાંડથી ને ટેસ્ટની બેલેન્સ એકદમ સરસ આવે છે, તો એ જરૂરથી એડ કરવી. તો હવે મસાલા બધા જ મિક્સ થઈ અને તૈયાર છે. તેમાં આપણે જે દરદરી દાળ પીસી અને રાખી હતી તે એડ કરીશું. તેને એકદમ સરસ આપણે ધીમા ગેસ ઉપર બધા જ મસાલા સાથે મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ મિક્સ થયા બાદ હવે લાસ્ટમાં આપણે 1 ચમચી ભરી અને કસૂરી મેથી એડ કરીશું. કસૂરી મેથીથી ને ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે, અને બતાવ્યા પ્રમાણે તમારે બધા જ મસાલા ઉમેરશો તો બહારની કચોરી ખાવાનું ભૂલી જ જાશો. એટલી સરસ આ કચોરી બનીને તૈયાર થશે. તો હવે 2 મિનિટ એકદમ લો ગેસ ઉપર આપણે મસાલાને આ રીતે શેકતા જઈ અને તૈયાર કરી લઈશું. મસાલો એકદમ ડ્રાય થઈ જાય એનો મતલબ એ છે કે આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ અને ચડી ગયો છે. તો હવે તેને આપણે ઠંડો કરવા રાખી દઈશું. ઠંડો થાય પછી તેના બોલ્સ વાળી લઈશું. તો અહીંયા મસાલો ઠંડો થઈ ગયો છે અને હવે આપણે તેમાંથી ને બોલ્સ વાળી લઈશું. તો ફ્રેન્ડ્સ આ રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ બન્યો છે, જેથી હાથમાં પણ ચોટતો નથી અને એકદમ સરસ બોલ પણ વળાઈ જાય છે. તો આ રીતના બધા જ મસાલા એડ કરીશો તો આ જ રીતે તમારો મસાલો પણ એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા બધા જ બોલ્સ નાની સાઇઝના વાળી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે લોટને જોઈ લઈએ. તો લોટને પણ 15 મિનિટ જેવું થઈ ગયું છે રેસ્ટ કરવા માટે. તો હવે તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રેસ્ટ થઈ અને તૈયાર છે. તો તેમાંથી ને એક પૂરી સાઇઝનું નાનો લુવો લઈ અને આ રીતે એકદમ સરસ તેને કૂણવી લઈશું અને તેને આપણે હાથેથી જ પૂરી વણવાની છે. તો આ રીતે આપણે ચપટીની મદદથી ને કોર્નરની સાઈડ અને વચ્ચેની સાઈડ અંગૂઠો દબાવતા જઈ અને આ રીતની મીડિયમ થીક પૂરી વણી લેવાની છે. અને જે આપણે બોલ્સ બનાવી સ્ટફિંગના તૈયાર રાખ્યા હતા તેને વચ્ચે એડ કરતા જઈ આ રીતે કોર્નરની સાઈડ ઉપરની સાઈડ ખેંચતા જઈ અને જે વધારે લોટ હોય તો તેને થોડો કાઢી અને આ રીતની કચોળીનો બોલ્સ વાળી અને હથેળીની મદદથી ને આ રીતે આપણે કચોળીનો શેપ આપી દેવાનો છે. ફ્રેન્ડ્સ ઘણી જગ્યાએ તમે લારી પર કે ફરસાણવાળાની દુકાનમાં જોયું હશે કચોળી બનાવતા સમયે આ રીતે હાથેથી પ્રેસ કરી અને કચોળી બનાવતા હોય છે. તો આ રીતે આપણે કચોળી બનાવી અને રાખી દઈશું. તો મેં અહીંયા બીજી કચોળી પણ આ રીતે જ બનાવી લીધી છે. અને ફ્રેન્ડ્સ આ રીતે જો તમને હાથેની મદદથી ને પૂરી બનાવતા ન ફાવે તો તમે પાટલી વેલણના મદદથી પણ પૂરી બનાવી શકો છો અને એ પણ કચોરી ખૂબ સરસ બને છે. તો અહીંયા આપણે આ રીતે બધી જ કચોળી બનાવીને તૈયાર કરી લઈશું. અને ફ્રેન્ડ્સ આપણી ચેનલ પર મેં જામનગરની ફેમસ ડ્રાય કચોરીની રેસિપી પણ બતાવી છે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ચેક કરી શકો છો. તો આ રીતે મેં બધી જ કચોળી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો મેં અહીં પહેલે જ ગેસ ઉપર તેલ ગરમ કરવા રાખ્યું હતું. એકવારમાં જેટલી કચોળી આવે એટલી કચોળી આપણે તળી લેવાની છે. તો અહીંયા મેં 4 થી 5 કચોરી તેલમાં એડ કરી અને એકદમ તેલનું ટેમ્પરેચર ધીમું રાખવાનું છે. જો ફાસ્ટ હશે તો કચોરી તરત જ લાલ થઈ જશે અને અંદર કાચી રહેશે. તો આ રીતે આપણે 1 મિનિટ જેવું થાય અને કચોરીની સાઈઝ ચેન્જ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કચોરી ફૂલવા પણ મંડી છે. તો આ રીતે આપણે એકદમ ધીમા ગેસ ઉપર 3 થી 4 મિનિટ સુધી કચોરીને ફ્રાય કરી લેવાની છે. અને ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું તેલનું ટેમ્પરેચર એકદમ લો જ રાખવાનું. જો ફાસ્ટ હશે તો કચોળી એકદમ લાલ થઈ જશે. તો અહીંયા આપણી એકદમ સરસ ફૂલેલી ખસ્તા કચોરી તળાઈ અને રેડી છે. તો તેને આપણે ડીશમાં કાઢી લઈશું. તો મેં અહીંયા ટીશ્યુ પેપર પર કચોરીને લઈ લઈશું જેથીને વધારાનું બધું જ તેલ એબ્ઝોર્વ થઈ જાય. તો આ રીતે મેં બધી જ કચોરીને તળી લીધી છે. ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલેલી અને ખસ્તા કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કચોરીને તમે બનાવી અને એરટાઈટ ડબ્બામાં 15 થી 20 દિવસ માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો અહીંયા તૈયાર છે એકદમ સરસ મસાલેદાર ખસ્તા અને હેલ્ધી કચોરી. તો હું તમને એક કચોરી ભાંગીને પણ બતાવીશ.
તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ પૂરીની જેવી ફૂલી અને મસાલેદાર કચોરી બનીને તૈયાર થઈ છે. તો આ કચોરી તમે ઘરે જરૂરથી બનાવજો અને તમને રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર પણ કરજો. તો આપણી મસાલા હેલ્ધી ખસ્તા કચોરી બની અને તૈયાર છે.